જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો વૈષ્ણવો, વ્રજ મેરે મન ભાઈ એ અંતર્ગત આપણે બધાએ સાથે મળીને વ્રજ 84 પરિક્રમા માનસીમાં કરવાની છે. તો જેમાં આપણે વ્રજમાં વ્રજયાત્રા પહેલા ક્યાંથી ને શરૂઆત થાય અને વ્રજયાત્રા ક્યાં પૂર્ણ થાય, નિયમ ક્યાં લેવાય, ત્યાંથી ને માંડવીને બધું આપણે પૂર્ણ કઈ રીતે 84 કોષની પરિક્રમા કરીએ, એમાં કયા કયા સ્થાનો આવે, એ સ્થાનનું શું મહત્વ છે, ત્યાં પ્રભુએ શું રહસ્ય લીલાઓ પ્રભુએ કરી છે, એ જાણતા જાણતા આપણે આ વ્રજ પરિક્રમા કરવાની છે. તો એ પહેલા આપણે વ્રજનું પૂર્ણતઃ માહિત્મ્ય શું છે, વ્રજ છે એની સંસ્કૃતિ શું છે, એ બધું જાણી અને આપણે છે વૈષ્ણવ વ્રજનું માહિત્મ્ય શું છે એ જાણી અને આપણે વ્રજ પરિક્રમા કરવાની છે. એટલે આજે આપણે સર્વપ્રથમ તો વ્રજની સભ્યતા, કલ્ચર શું છે વ્રજનું, એ આપણે જોઈએ છીએ. અને વૈષ્ણવો વ્રજ વિશે સંપૂર્ણ જાણ્યા પછી આપણે પરિક્રમાની શરૂઆત કરીશું. તો વૈષ્ણવો, તમે બધા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હજુ સુધી આપણે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી તમે રોજે રોજ અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહી શકો. સાથે સાથે બીજા વૈષ્ણવોને તમારે જોડવા છે સત્સંગમાં, આવી કૃપા બીજા વૈષ્ણવ ઉપર કરવી છે તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. તો વૈષ્ણવો, આજે આપણે વ્રજની સભ્યતા, કલ્ચર શું છે એ જોઈએ. તો વ્રજમાં વસતા વ્રજવાસીઓ છે ને એ મુખ્યત્વે બે સમાજ હતા. એક તો ચંદ્રવંશી અને બીજા છે સૂર્યવંશી. ચંદ્રવંશી વીર જાતિના મુખિયા નંદરાયજી હતા, ગોપ. પુરાણોના મતે નંદરાયજી અને વસુદેવજીના પિતા એક જ હતા, માતા અલગ અલગ હતા. હવે વસુદેવજીના માતા છે ને ક્ષત્રિયાણી હતા અને નંદરાયજીના માતા છે એ નંદરાયજીના પિતાના કાયદેસરના પત્ની નહોતા, પણ ભોગ પત્ની હતા. અને તેઓ જ્ઞાતિએ છે વૈશ્ય હતા. શાસ્ત્રોના નિયમ મુજબ માતાની જ્ઞાતિ એ પુત્રની જ્ઞાતિ કહેવાય છે. તેથી વસુદેવજીના માતા ક્ષત્રિયાણી હોવાથી ને વસુદેવજી છે એ ક્ષત્રિય રાજકુંવર કહેવાયા. અને નંદરાયજીના માતા વૈશ્ય હોવાથી નંદરાયજી વૈશ્ય જાતિના, ગોપ જાતિના કહેવાયા. તો એમના પિતાએ તેમને આજીવિકા માટે અડધો વ્રજનો પ્રદેશ આપ્યો. વ્રજમાં બીજી સૂર્યવંશી આહિર જાતિ પણ હતી, ગોપ. તો એમના મુખિયા છે ને એ વૃષભાનજી હતા. શ્રી નંદરાયજીની હકુમત અડધા વ્રજ પર હતી, બાકીના અડધા વ્રજ પર શ્રી વૃષભાનજીની હકુમત હતી. શ્રી નંદરાયજી અને વૃષભાનજી ખાસ મિત્રો હતા. તેથી શ્રી નંદરાયજી ગોકુળ રહ્યા ત્યારે શ્રી વૃષભાનજી ગોકુળ નજીક આવેલા રાવલ ગામમાં રહ્યા. અને પાછળથી ગોકુળ છોડી અને નંદરાયજી નંદગામ ગયા ત્યારે વૃષભાનજી રાવલ છોડીને બરસાના ગયા છે. તો નંદગામ અને બરસાના પણ પાસે પાસે છે અને તેઓ બંને પાછળથી વેવાઈ પણ થયા. તો શ્રી નંદરાયજીના પુત્ર શ્રી કૃષ્ણના લગ્ન વૃષભાનજીના પુત્રી શ્રી રાધિકાજી સાથે થયા અને બંને મિત્રો અને વેવાઈ હોવાથી ભારે સુમેળથી ને રહેતા, બરાબર, ખૂબ જ સુમેળથી ને રહેતા હતા. તેથી વ્રજની બંને જાતિઓ વચ્ચે પણ ભારે સુમેળ હતો. સંપ, સરળતા અને સાત્વિકતા આ વ્રજવાસીઓની વિશિષ્ટતા હતી. શ્રી કૃષ્ણે વ્રજમાં પ્રગટ થયા પછી, શ્રી કૃષ્ણ છે એ વ્રજમાં પ્રગટ થયા પછી તેમના મંગળ પગલે વ્રજ પણ સંપત્તિ અને સુખવાળું બન્યું. તો મંગલ હોત સબ કચ્છ મંગલ જ હોય. તો પરાપૂર્વથી ગોપ સંસ્કૃતિ અને સભ્યતા પર શ્રી કૃષ્ણનો અસરકારક પ્રભાવ છે એના પર પડ્યો. અને ત્યાંથી સભ્યતાના દ્રષ્ટિકોણમાં ઘણું બધું પરિવર્તન આવ્યું. શ્રી કૃષ્ણે વ્રજને સ્વાર્થવાદમાંથી ને સમાજવાદ તરફ દોર્યું. સંપત્તિ સંગ્રહ કરવા માટે નથી, પરિવાર અને સમાજના સુખ માટે છે, એ વાત ગળે ઉતારવા શ્રી કૃષ્ણએ આ દાન લીલા કરી.
અને માખણ ચોરીની લીલા પણ એટલે કરી. તો શ્રી કૃષ્ણે વ્રજવાસીઓને એવું શીખડાવ્યું કે ભાઈ સંગ્રહ કરો માં, સંગ્રહખોરો સંગ્રહ કરે તો એમને લૂંટો. તો શ્રી કૃષ્ણે વ્રજની સભ્યતામાં એક બીજું પરિવર્તન પણ કર્યું કે આજ સુધી વ્રજવાસીઓ ઇન્દ્રને પોતાના આશ્રયદાતા ગણી અને ઇન્દ્રયાગ કરતા હતા. શ્રી કૃષ્ણે વ્રજવાસીઓને વાસ્તવિકતા શું છે એ જણાવી, સમજાવી, શીખવી કે ભાઈ આપણા કુળદેવતા એ તો શ્રી ગોવર્ધન પર્વત જ છે કે, અને તે જ આપણા સાચા આશ્રયદાતા છે. તેમની ઉપેક્ષા કરી અને સ્વર્ગના દેવ ઇન્દ્રનો યજ્ઞ કરો છો એ યોગ્ય નથી. તો એમણે શીખવ્યું કે એવો યજ્ઞ કરો કે તેઓ એનો યજ્ઞ કરો કે તેનો પ્રસાદ કોઈની માલિકીનો ન રહે, સૌનો એમાં હક રહે, તે પ્રસાદ સૌને મળે, એ પ્રસાદનું વેચીને ભોજન થાય. તો પેલા ગરીબ અને બ્રાહ્મણોને જમાડાય અને શ્રી ગોવર્ધન પૂજન અને અન્નકૂટ છે એ પાછળથી આ ભાવના છે વૈષ્ણવો એ શ્રી કૃષ્ણે વ્રજની સભ્યતામાં ઉમેરી છે, એટલા માટે આ થાય છે. તો શ્રી કૃષ્ણે વ્રજવાસીઓને કંસ જેવા દુષ્ટ એવા શાસકો એના સામે અવાજ ઉઠાવતા શીખડાવ્યું. તેમણે સમજાવ્યું કે દુષ્ટો અને આતંકવાદીઓનો સંહાર કરવો એ કઈ પાપ નથી પણ પુણ્ય છે, અધર્મ નથી પણ ધર્મ છે. તેમણે સૌને એક મંત્ર શીખવાડ્યો, એવો શીખવ્યો કે કોઈ બળજબરીથી તાબે કરવા માંગે તો તેની તાબેદારી ન સ્વીકારો, અને કોઈ પ્રેમથી ને બાંધે ને તો એ પ્રેમના બંધનમાં તમે જરૂર બંધાઈ જાઓ. તો આ પણ કોઈને છે એ ગુલામ બનાવી ન શકે. શ્રી કૃષ્ણના સમયમાં ઘરમાં અને સમાજમાં સ્ત્રીઓનું ચલણ છે ને વિશેષ હતું, તેઓ મનમાની કરી શકતા. શ્રી કૃષ્ણે એમને પણ એવું કહી દીધું કે ભાઈ તમારી મર્યાદા માર્યો, તમારા ઈશારે બીજાને નચાવવાની અને દમ ભરાવાની વાત તમે બધી છોડી દો. કે સ્ત્રી અને પુરુષ સંસારના રથ બરાબર, આ સંસાર રથના બે સરખા ચક્ર છે, પૈડા છે. પરસ્પરને સમાનતાથી જુઓ અને પરસ્પર સાથે સમાનતાથી વર્તો. શ્રી કૃષ્ણે ગરીબ શ્રીમંતના ભેદ તોડ્યા. ગરીબ વ્રજવાસીઓની ખાટી છાસ છે એ સામા પગલે પણ જઈ અને આરોગ્ય પ્રભુ. અશક્ત ગરીબ ગોપીઓનું કામ કરી આપતા પ્રભુ. તેમની ગાયો દોહી આપતા. પોતાના સખાઓ સાથેના વ્યવહારમાં તેમણે ક્યારેય પણ ગરીબ અને શ્રીમંતનો ભેદ ઊભો નથી થવા દીધો. શ્રી કૃષ્ણે વ્રજના સમાજ જીવનની સભ્યતા, શુદ્ધ પ્રેમનું તત્વ એમાં ઉમેર્યું. તેમણે મોરપીંછ માસ છે એની વાંસળી અને ચડોઠીના ફળની ગુંજામાળાને વ્રજ સંસ્કૃતિનું અને ગૌરવવંતા પ્રતીક છે એના બનાવ્યા, વ્રજ સંસ્કૃતિના. તો તેમણે જગતને ગાયો તરફ પ્રેમ અને ગૌ સેવાના પાઠ શીખવ્યા. તેમણે સમાજને એવું શીખવ્યું કે તમારી પોતાની ભાષાને તમે આદર આપો. હમણાં આપણે માતૃભાષા દિવસ ગયો ને, તો શ્રી કૃષ્ણે દેશ ભાષા સંસ્કૃત છોડી લોકભાષા વ્રજ ભાષાનો મહિમા વધાર્યો. વૃક્ષ, પર્વત, નદી, કુંડ, સરોવર, પશુ, પક્ષી જેવા પ્રકૃતિના તત્વો સાથે આત્મીયતા બંધાય કેવી રીતે, કેમ બાંધવા એ પણ શીખ્યું. તો આ બધું વ્રજના સમાજ જીવનની સભ્યતામાં અને તેના સાહિત્યમાં ભરપેટ વૈષ્ણવો આપણને જોવા મળે. ભગવાન શ્રી કૃષ્ણ સ્વધામ પધાર્યા પછી દ્વારિકાપુરી સમુદ્રમાં ડૂબી ગઈ. આખું મથુરા મંડળ નિર્જન અને ઉજળ બની ગયું. સ્કંદ પુરાણ એવું કહે છે કે ભાઈ ત્યારે વ્રજમંડળમાં કોઈ રહ્યું ન હતું. એ સમયમાં ભગવાનની ચોથી પેઢીએ થયેલા તેમના પૌત્ર વજ્રનાભજીએ સાંડિલ્ય મુનિની સહાયથી વ્રજ ફરીથી આ વસાવ્યું છે. અને નવા વસેલા વ્રજમાં પણ વ્રજની મૂળ સંસ્કૃતિ છે એના જ રંગ હતા. ત્યારથી લઈને આજ સુધી વ્રજની સંસ્કૃતિ અને સભ્યતા કૃષ્ણ સંસ્કૃતિ, વન સંસ્કૃતિ અને ગોષ્ઠ સંસ્કૃતિની પ્રધાનતાવાળી રહી છે. આજે પણ 84 કોષના વિસ્તારના પ્રદેશમાં 10,000 થી વધુ વસ્તી વાળું વૃંદાવન સિવાય બીજું કોઈ શહેર નથી.
મોટા ગામો પણ આંગળીના વેઢે ગણાય એટલા જ છે. બાકી તો બધા ગામડાઓ જ છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલો અને આધુનિક મકાનો થોડાક એવા વૃંદાવનમાં દેખાય છે. થોડાક બરસાના કામબન કે જતીપુરા ગોકુળમાં દેખાય. તે પણ છેલ્લા 2 દાયકામાં આ વધ્યા છે, બાકી હતા નહીં. અને ત્યાંના લોકોનો પહેરવેશ ઉપર હવે પાશ્ચાત્ય અસર છે આવવા લાગી છે. આ પશ્ચિમી થોડુંક દેખાવા માંડી છે અસર. બાકી હજી એ વૈષ્ણવો આ અંતરિયાળ વિસ્તારમાં તો મૂળ વ્રજનો જે પોશાક છે ને એ જ જોવા મળે છે. ભાષા તો વ્રજ ભાષા જ. હા, એવી સુંદર વ્રજ ભાષા, મીઠી ભાષા છે. અને રેણી કેણી અને જીવનશૈલી પણ પરંપરાગત. શાળા કોલેજોમાં અર્વાચીન શિક્ષણ અપાતું થયું છે, પરંતુ કન્યા કેળવણી છે ને એ નહીવત છે. ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓ પણ રડીખડી છે. છૂટક વેપાર ધંધા પણ જીવન જરૂરી ચીજવસ્તુઓના કે યાત્રાળુઓની જરૂરિયાતના, બાકી તો ચોમાસા પર નિર્ભર એવી ખેતી, ગોપાલન અને તીર્થ ગોરપણું એ જ ત્યાં મુખ્ય છે. ગોરપણું બધા જતા હોય અહીંથી ને યાત્રા કરવા, એના ઉપર નિર્ભર હોય. તો વ્રજનું તીર્થ ક્ષેત્ર તરીકેનું મહાત્મ્ય અર્વાચીન સમયમાં વધતું જાય છે. દેશનો વસ્તી વિસ્ફોટ અહીંયા પણ છે. આવન જાવન માટેના રસ્તા અને વાહનોની વધેલી સગવડથી યાત્રાળુઓનો ધસારો ત્યાં વધ્યો છે વ્રજમાં. અને જુદી જુદી સંસ્કૃતિ અને સભ્યતાવાળા યાત્રાળુઓની પ્રભાવક અસર આ વ્રજની સંસ્કૃતિ અને સભ્યતા પર પડવા લાગી છે. આથી વ્રજની આજની સંસ્કૃતિ વિશેષ પ્રકારે વન સંસ્કૃતિ કે ગ્રામ્ય સંસ્કૃતિ ન રહેતા તીર્થ સંસ્કૃતિ બની ગઈ છે એવું લાગે. તો યાત્રાનો વેપાર છે એ શરૂ થયો છે. તેના કારણે તીર્થ ક્ષેત્રના સારા નરસા બંને પ્રકારના તત્વોની ભરમાળ છે એ અહીંયા વધી છે. તો અહીંની ભોળી પ્રજા તેની અસરમાં આવવા લાગી છે. તે અહીંયા આવનારા ભારતવાસીઓમાં સૌથી વધુ સંખ્યા તો આપણા ગુજરાતીઓની હોય છે. તેથી અહીંયાના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓ છે એ વેપારીથી ભિખારી સુધીના બધાય છે ને ખપ પૂરતા ગુજરાતી ભાષા બોલી જ લે છે. બધાયને આવડે, તમે વ્રજમાં જાઓ એટલે લગભગને, અને બધું સમજાય છે. તો ગુજરાતી ભોજન પણ અહીંયા ન્યા આપણને મળી જાય. તો અહીંયા લોકો યાત્રાળુઓ કેવા હોય છે, એની સાયકોલોજી કેવી હોય, એનાથી બધા સરસ રીતે પરિચિત એ લોકો બધા થઈ ગયા છે. હવે વ્રજનું સમાજ જીવન છે ને એ પણ આપણે હવે પછીના સત્સંગમાં જોઈશું. આજે વૈષ્ણવો તમને આ સત્સંગમાં આનંદ આવ્યો હોય, કોઈ સારી સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો. અમારી સાથે હંમેશા સત્સંગમાં જોડાઈ રહો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધન નાથ કી જય.